चलो स्टार्ट करिए. लास्ट लेक्चर ऑफ ट्रांसपिरेशन एंड दिस इज द एडवांटेज ऑफ ट्रांसपिरेशन. ट्रांसपिरेशन ना कया कया फायदा छे. फर्स्ट कूलिंग इफेक्ट. ट्रांसपिरेशन थी शू बेनिफिट थाय. ट्रांसपिरेशन रिड्यूसेस द टेम्परेचर ऑफ द प्लांट इवन वेन इट इज एक्सपोज टू ब्राइट सनलाइट. है ना, एकदम वधारे तड़को होय समरनो अने ब्राइट सनलाइट में पण कोई पण ट्री होय तो ट्रांसपिरेशन ने लीधे शू थाय. ट्रांसपिरेशन रिड्यूसेस द टेम्परेचर ऑफ द प्लांट इवन वेन. ट्रांसपिरेशन थाय एटले शू थाय, ज्यारे आपणने भी खबर छे कि आपणो परसेवो ज्यारे सुकाय त्यारे आपणी बॉडी ठंडी थाय ने, ठंडी थाय. वेन वॉपर वॉटर, आपणे हीटवाळा चेप्टरमां भण्या ज छीए, है ने. वेन वॉटर इज कन्वर्टेड इन टू वॉटर वेपर देन सम अमाउंट ऑफ द हीट एनर्जी नीडेड. અને હીટ એનર્જી એટલે કે પ્લાન્ટની હીટ એનર્જી જતી રહે એટલે અલ્ટિમેટલી પ્લાન્ટે ઠંડુ થાય. એટલે કે હોટ સમર સિઝનમાં પણ જ્યારે ટ્રાન્સપિરેશન થાય તો એનું ટેમ્પરેચર છે પ્લાન્ટનું ટેમ્પરેચર રિડ્યુસ થાય, બિકોઝ વોટર ઇઝ કન્વર્ટેડ ઇન્ટુ વોટર વેપર એન્ડ ધેટ રિક્વાયર્ડ હીટ એનર્જી. ધેટ હીટ એનર્જી ઓફ ધ પ્લાન્ટ ઇઝ કન્ઝ્યુમ્ડ એન્ડ અલ્ટિમેટલી પ્લાન્ટ કુલ્ડ ડાઉન. ઓકે, દેટ ઇઝ ધ કુલિંગ ઇફેક્ટ. ટ્રાન્સપિરેશનને લીધે પ્લાન્ટ છે એ કુલ રહે. Distribution of water. Transpiration help in the distribution of water throughout the plant. Hai na, transpiration ne lide akha plant ni andar water nu distribution thai. Translocation. What is translocation? That is, translocation is the conduction of water, mineral as well as food also. It helps in the translocation of water and mineral through xylem after entering into the root hair. એટલે કે રૂટ હેરની અંદર મિનરલ, વોટર અને મિનરલ આવે પણ ટ્રાન્સપિરેશન થાય એટલે કે એક પુલ થાય જેને લીધે રૂટમાંથી વોટર છે અપર ડિરેક્શનમાં જાય અપ ટુ લીફ સુધી. સક્શન ફોર્સ. સક્શન ફોર્સ સેમ એઝ ટ્રાન્સપિરેશન ડેવલપ્સ અ સક્શન ફોર્સ. એટલે કે અહીંયા ટ્રાન્સપિરેશન આ લીફ છે, લીફમાંથી વોટર જાય પણ આપણને તો ખબર છે કે એક વોટર છે બીજા વોટર સાથે કોહેસિવ ફોર્સથી જોડાયેલું હોય. એટલે કે એક વોટર છે એ વોટરનો પાર્ટિકલ્સ લૂઝ થાય તો આખી જે વોટર કોલમ છે એ ઉપર જાય, બિકોઝ વન વોટર મોલિક્યુલ ઇઝ અટેચ વિથ ધ અધર વોટર મોલિક્યુલ બાય કોહેસિવ ફોર્સ. સો ડ્યુ ટુ ધ ટ્રાન્સપિરેશન વન સક્શન ફોર્સ વિચ ઇઝ એન અપર ડાયરેક્શન ટુ અપોઝિટ ટુ ગ્રેવિટી, હે ને. So, suction force, that transpiration develop a suction force which is helpful in ascent of sap. Ascent એટલે ઉપર જવું. An absorption of water from the soil through the roots. Osmosis. Osmosis નો મતલબ શું થયો? કે આ એક સેલ છે એની ઉપર આ બીજો સેલ્સ છે, આ એની ઉપર ત્રીજો સેલ્સ છે, અને આ જે રૂટ હેર જે રૂટની અંદર છે. ઓકે, હવે રૂટની અંદર શું થયું? વોટર અને મિનરલ એબ્ઝોર્બ થયા, એ હાયર વોટર કોન્સન્ટ્રેશન, એ લોઅર વોટર કોન્સન્ટ્રેશન. બટ સક્શન ઓફ ફોર્સ, વોટરનું આખું વોટર કોલમ છે એટલે કે આખું વોટર કોલમ છે એટલે એ હાયર વોટર કોન્સન્ટ્રેશનમાંથી લોઅર વોટર કોન્સન્ટ્રેશનમાં જાય એટલે ઓસ્મોસિસ પણ, ઓસ્મોસિસ થાય. અને ઓસ્મોસિસ કેમ થયું? કારણ કે અહીંયાથી પાણી ઉપર જતું રહ્યું એટલે અહીંયા લો વોટર કોન્સન્ટ્રેશન થયું. ઇન શોર્ટ, ઓસ્મોસિસ માટે પણ ટ્રાન્સપિરેશન રિસ્પોન્સિબલ છે. ઓકે, ફાઇવ. નંબર સિક્સ, ઇફેક્ટ ઓફ ટ્રાન્સપિરેશન ઓન ક્લાઇમેટ. ઓન ક્લાઇમેટ આપણને ખબર છે કે આ લીફ છે એની અંદરથી બહુ બધું પાણી છે એટમોસ્ફિયરમાં આવે છે અને એટમોસ્ફિયરને ઠંડુ કરે, રાઈટ. ધ અમાઉન્ટ ઓફ વોટર લોસ્ટ ડ્યુરિંગ ટ્રાન્સપિરેશન કેન બી હ્યુજ. A large oak tree can lose up to 600 decimeter cube. 1 decimeter cube matlab 1 decimeter cube equal to 1 liter thai. Yani 600 decimeter cube yani 600 liter. Can you imagine? One oak tree release 600 liter of water in a day. And single maize plant. Maize plant to bahut nano hoy. Still it loses 2 liter of, yani 2 decimeter cube of water per day. Thus transpiration increases the moisture in the atmosphere and brings rain and thus affects the climate. અને આપણા ક્લાઇમેટને પણ ઠંડુ બનાવે. Now this is very important. બહુ બધા questions પૂછાય છે આની અંદરથી. What are anti-transpirant? હવે કોઈ સિઝન, કોઈ એક એરિયા છે ને, ધ રીજન વેર ધ સ્કેરસિટી ઓફ વોટર, સેન ધ ફાર્મર્સ સ્પ્રિંકલ એન્ટી ટ્રાન્સપરન્ટ
they are the chemical which reduces the transpiration. Some chemical substances are used to reduce the rate of transpiration. Transpiration ઓછું થાય એટલે કે water loss ઓછું થાય એવું farmer જે દવા છાંટે એને anti-transpirant કહેવાય. અને એવું ક્યારે કરવાની જરૂર પડે? જ્યારે વોટરની scarcity હોય. This are, યાદ રાખજો, phenyl mercuric acetate, abscisic acid and other silicone emulsion. These are the three are the compound. Phenyl mercuric acetate, abscisic acid and other silicone emulsion. These are called antitranspirant. Antitranspirant. Okay. चलो write the functions. Leaf spine. Leaf नू spine मा convert थाई गवो होई तो write the function activity against each of the following. Leaf spine, lenticles, thick cuticle and stomata. Leaf spine सु करे reduces transpiration. Leaf is converted into spine. Lenticles क्या होई? Lenticles क्या होई? Thick cuticle क्या होई? ने stomata क्या होई? Stomata यानी under surface of leaf, thick cuticle upper surface of leaf and a lenticle in old tree trunk मा lenticle present होए. These are responsible for, they are the site for the transpiration. Okay? B number जोए. Transpiration is the dash, gain के loss of water, is the loss of water. Major type of transpiration is a stomatal transpiration. The transpiration rate is the dash in during summer. That is the highest. And in summer, ma bahut tadko hoy, temperature high hoy, to transpiration high thai. Right? Now, these are the disadvantages of transpiration. Transpiration na advantages joya, ki kaya thai, cooling effect thai, suction force thai, distribution of water, translocation thai. Environment thandu rahe, that are the advantages. Now these are the disadvantages of the transpiration. Wilting. Wilting itle droop thai jai. Wilting itle ke je leaf che ekdam aam erect hoy to ekeu thai jai aam padi jai. Droop thai jai. Hai na? Murjhai jai. Au erect na rahe. Ekdam aam tattar rahe karan ke andar pani bharelu chhe na? Itle e turgid hoy. Turgid itle phulelu. પણ આ ડ્રૂપ થઈ ગયું, વિલ્ટ થઈ ગયું એવું કહેવાય, કારણ કે આની અંદર પાણી નથી પીવડાયું એટલે વિલ્ટ થઈ ગયું, મુરઝાઈ ગયું. વેન ધ અમાઉન્ટ ઓફ વોટર લોસ્ટ થ્રુ ટ્રાન્સપિરેશન એક્સિડ્સ ધ એબ્સોર્પ્શન થ્રુ રૂટ્સ, એટલે કે રૂટમાંથી જે એબ્સોર્બ થાય છે પાણી એના કરતાં ટ્રાન્સપિરેશન વધારે થાય છે, ટ્રાન્સપિરેશન વધારે થાય છે એના કરતાં પાણી રૂટમાંથી જે એબ્સોર્બ કરે છે એ ઓછું છે, એટલે કે ધેર ઇઝ ધ સ્કેર્સિટી ઓફ વોટર ઇન ધ લીફ. Hence the leaf became flaccid, એટલે મુરઝાઈ જાય. Turgid એટલે આખું ફૂલેલું, flaccid એટલે મુરઝાઈ જાય. એટલે કે flaccid આપણે આગળ જોયું ને, exosmosis થાય એટલે કે અંદર સેલનું અંદરનું બધું પાણી બહાર આવતું રહે. Causing wilting of plant. During summer, most of the herbaceous plant wilt. Herbaceous એટલે બહુ નાના પ્લાન્ટ હોય ને, herbs, એ wilt થઈ જાય. But regain its turgidity in the evening. બહુ બધી વખત થાય, અમારે તુલસી છે નાના નાના, તો બપોર 3-4 વાગે જોઈએ ને તો બિચારા એકદમ કરમાઈ ગયા હોય, પણ 5-6 વાગે જોઈએ ને એટલે પાછા કેવા થઈ ગયા હોય? ટર્જીડ થઈ ગયા હોય. ફ્લેસિડ એટલે મુરઝાઈ જાય અને ટર્જીડ એટલે આ ટર્જીડ છે, આ ફ્લેસિડ છે. ઓકે, વેન વિલ્ટિંગ પરસિસ્ટ ફોર અ લોંગ ટાઈમ, એટલે હવે તમે 4-5 દિવસ સુધી પાણી જ ના પીવડાવો તો વિલ્ટિંગ જ રહે, સો ઇટ્સ નોન એઝ અ પરમેનન્ટ વિલ્ટિંગ. And sometimes it may due to disease also. કોઈ કોઈ વાર ડિઝીઝ થયો હોય તો બી તમે પાણી પીવડાવો તો બી અંદર જાય નહીં. ઓકે, સ્ટન ગ્રોથ. એક્સેસિવ ટ્રાન્સપિરેશન રિઝલ્ટ ઇન અ સ્ટન ગ્રોથ. સ્ટન ગ્રોથ એટલે નોટ પ્રોપર ગ્રોથ, નાનું જ રહે, બહુ મોટું જલ્દીથી ના થાય એને સ્ટન ગ્રોથ ઓફ અ પ્લાન્ટ કહેવાય. એબ્સિશન, વેન વેરી લિટલ વોટર ઇઝ અવેલેબલ ટુ પ્લાન્ટ. The transpiration result in a closing of stomata. હવે આપણે એમ કહીએ કે એક આ લીફ છે એને બહુ ઓછું પાણી મળે છે તો એ શું કરશે? ટ્રાન્સપિરેશનને રોકવાની ટ્રાય કરે, રોકવાની ટ્રાય કરે કે એટલે એના જે સ્ટોમેટા છે એ ક્લોઝ થઈ જાય.
क्लोज थी जाए एटले आनी अंदर कार्बन डाइऑक्साइड भी ना आवे, पानी ने बाहर जतु रोकवा माटे आ स्टोमेटा नु जे ओपनिंग हतु ए बंद थी जाए। स्टोमेटा होय ना, स्टोमेटा आ स्टोमेटा छे एनु ओपनिंग छे बंद थी जाए एटले के आउ थी जाए, राइट। एटले के अंदर थी पानी बाहर ना आवे कारण के अंदर पानी एने भळतु नथी, वेरी लिटल वॉटर इज अवेलेबल फॉर द प्लांट, सो इट क्लोजिस द स्टोमेटा, सो नो कार्बन डाइऑक्साइड एंटर इनसाइड। तो अंदर कार्बन डाइऑक्साइड भी नथी, फूड भी नथी, एटले फूड भी ना बने, तो ए अंदर शू बने, एप्सिसिक एसिड बनवा लागे। एप्सिसिक एसिड ने लीधे शू थई जाए, ए लीफ पत्तू छे पीळू पड़ी जाए अने छेल्ले ए एना मेन प्लांट थी डिटेच थई जाए। ओके, when very little water is available to plant, transpiration result in a closing of stomata, એટલે કે બહુ ઓછું પાણી મળતું હોય તો એ transpiration result એટલે transpiration ને reduced કરવા માટે, to reduce transpiration results into closing of stomata, એટલે transpiration to reduce transpiration results in the closing of stomata, then the फॉलोइंग इन द प्रोडक्शन ऑफ एप्सिसिक एसिड, एट्ले कि अंदर जी लीफ है एनी अंदर एप्सिसिक एसिड प्रोड्यूस थवा माँडे, एंड इट कॉजिज द परमनेंट लीफ फॉल एंड डिलेड फ्लावर प्रोडक्शन, एट्ले कि एमां फ्लावर्स भी ना आवे अने लीफ छे ए पीड़ू थी जाए, पत्तू पीड़ू थी जाए, बिकॉज ऑफ एप्सिसिक एसिड इज अ ग्रोथ इनहिबिटरी हॉर्मोन्स कहवाय, एंड ग्रोथ इनहिबिट्स करे एंड इट कॉजिज द लीफ फॉल एंड डिलेड फ्लावर प्रोडक्शन। एनर्जी एक्सपेंडिचर, लॉट ऑफ एनर्जी इज रिक्वायर्ड टू सेंड वॉटर फ्रॉम द रूट, आ रूट है, रूटना रूट हेर्स है, अने एमांथी नीचे थी ऊपर जवा माटे बहु बधी एनर्जी एने एने स्पेन्ड थाय छे, पण ए एटली बधी एनर्जी ऊपर स्पेन्ड करीने ऊपर जाय लीफमां, अने लीफमांथी ए बधुं पाणी तो वेस्ट थई जाय छे, એટલે બહુ બધી એનર્જી છે વેસ્ટ થાય। મોસ્ટ ઓફ ધ વોટર એબ્સોર્બ્ડ થ્રુ રૂટ, એબ્સોર્બ્ડ બાય રૂટ, એને મોસ્ટ ઓફ ધ વોટર એબ્સોર્બ્ડ બાય રૂટ ઇઝ લોસ્ટ બાય ટ્રાન્સપિરેશન, સો વોટ એવર ધ એનર્જી સ્પેન્ડ અથવા વોટ એવર ધ એનર્જી ઇઝ યુઝડ ટુ એબ્સોર્બ વોટર એન્ડ ટુ સેન્ડ અપ ટુ લીફ, ઇટ ઇઝ वेस्टेड वेन इट ट्रांसपायर, जयरे वेस्ट थी जाए कारण के ट्रांसपिरेशन में रिलीज करी नाखे, सो इट इज अ ग्रॉस एनर्जी एक्सपेन्डिचर। ग्रॉस यानी टोटल, ग्रॉस एटले टोटल एनर्जी एक्सपेन्डिचर, एटले जे पण एनर्जी हती ए बधी वेस्ट थई गई। हवे अहीं छे अहीं सेंटेन्स इनकम्प्लीट छे भाई, अहीं आपेलू नथी, बराबर। लॉस ऑफ मिनरल्स, ट्रांसपिरेशन स्ट्रीम એટલે કે ટ્રાન્સપિરેશનથી નીચેથી આ ઝાયલેમ છે, નીચેથી ઉપર પાણી જાય છે તો એના વોટરની સાથે મિનરલ બી જાય છે, મિનરલ બી ઉપર જાય છે, રાઈટ। ટ્રાન્સપિરેશન સ્ટ્રીમ ઇઝ અ પાથ ઓફ મુવમેન્ટ ઓફ મિનરલ સેપ, એટલે કે મિનરલ અને વોટરનું જ્યુસ, એને મિનરલ સેપ કહેવાય, તો એ મૂવ થાય ઉપરની સાઈડ થ્રુ ધ વેસલ એન્ડ ટ્રેકિયાર્ડ્સ ઓફ ધ ઝાયલેમ, એટલે કે ઝાયલેમના બે પાર્ટ્સ છે, મતલબ એના ઓર્ગન્સ છે વેસલ્સ એન્ડ ટ્રેકિયાર્ડ્સ ઓફ ધ ઝાયલેમ, બટ ડ્યુ ટુ ટ્રાન્સપિરેશન, તો અહીંયા ડ્યુ ટુ ટ્રાન્સપિરેશન લોટ્સ ઓફ મિનરલ્સ ઓલ્સો રિલીઝડ અલોંગ વિથ વોટર ઇન ધ એટમોસ્ફિયર, એટલે કે વોટરની સાથે મિનરલ્સ પણ જતા રહે છે, જેવી રીતે વોટર ઇવોપરેટ થાય તો મિનરલ્સ પણ એની સાથે જતા રહે, એટલે કે દેર ઇઝ અ લોસ ઓફ મિનરલ। ટ્રાન્સપિરેશન અ પ્રાઇસ પેડ ફોર ધ ફોટોસિન્થેસિસ, હા તમને આ બી પૂછાય, બહુ પૂછાય છે આ તો, એક્સપ્લેન, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ બોક્સ, તમને બહુ વારે પૂછાય છે, આવો જ આ જ સેમ સેન્ટેન્સ લખીને મૂકી દે, એક્સપ્લેન, ટ્રાન્સપિરેશન અ પ્રાઇસ પેડ ફોર ફોટોસિન્થેસિસ, પ્રાઇસ પેડ ફોર ફોટોસિન્થેસિસ। હવે આપણે એમ કહીએ કે આ સ્ટોમેટા છે, નીચેનું અંડર ડર્મિસ છે, બરોબર, આ સ્ટોમેટા છે એ ખુલ્લું શું કામ રાખીએ છીએ આપણે, સ્ટોમેટા ઓપન શું કામ રહે, કારણ કે આ જે સ્ટોમેટા છે એ હોલમાંથી શું આવવું જોઈએ, કાર્બન ડાયોક્સાઇડ અંદર આવવો જોઈએ, અને કાર્બન ડાયોક્સાઇડનો યુઝ કરીને એ ફૂડ બનાવે,
પણ કાર્બન ડાયોક્સાઇડને અંદર લેવા માટે આ હોલ છે, આ સ્ટોમેટા છે, ઓપન રાખીએ છીએ. એટલે તો એ જ્યારે એ દિવસે ઓપન હોય ત્યારે કાર્બન ડાયોક્સાઇડને લેવા માટે ઓપન રાખીએ છીએ, તો એની સાથે સાથે ઓપનિંગમાંથી વોટર લોસ્ટ થાય છે, રાઈટ? તો ફોટોસિન્થેસિસ માટે કાર્બન ડાયોક્સાઇડ જોઈએ, એટલે કાર્બન ડાયોક્સાઇડની આપણી પ્રાઇસ પે કરી કે કાર્બન ડાયોક્સાઇડને લેવા માટે આ ખુલ્લું રાખ્યું, અને ખુલ્લું રાખ્યું તો વોટર જતું રહ્યું, હેન્સ ઇટ ઇઝ ટ્રાન્સપિરેશન થયું. સો ટ્રાન્સપિરેશન ઇઝ અ પ્રાઇસ પેડ ફોર ધ ફોટોસિન્થેસિસ. અ સ્ટોમેટા રિમેઇન ઓપન ઇન ધ ડે ટાઈમ એઝ ધ ફોટોસિન્થેસિસ ટેક્સ પ્લેસ, એટલે કે દિવસે આ ખુલ્લું રહે, કારણ કે ફોટોસિન્થેસિસ કરવાનું હોય અને ફોટોસિન્થેસિસ માટે કાર્બન ડાયોક્સાઇડ જોઈએ. એઝ કાર્બન ડાયોક્સાઇડ ડિફ્યુઝ ઇન, એટલે ઇન એટલે અંદર આવે છે, ડિફ્યુઝ એટલે અંદર આવવું, અ કાર્બન ડાયોક્સાઇડ ડિફ્યુઝ ઇન ફોર ફોટોસિન્થેસિસ. વોટર વેપર એસ્કેપ, પણ અંદર આને ખુલ્લું રાખ્યું તો કાર્બન ડાયોક્સાઇડ અંદર આવ્યું પણ વોટર છટકી ગયું, એસ્કેપ થઈ ગયું. ઓકે, સમટાઈમ ધ રેટ ઓફ ટ્રાન્સપિરેશન ઇઝ ફાર ગ્રેટર સો એઝ ટુ બ્રિંગ અબાઉટ ડિટર્મિનલ ઇફેક્ટ ઓન ધ પ્લાન્ટ લાઇક વિલ્ટિંગ. હે ને, ડિટર્મિનલ એની બેડ ઇફેક્ટ, કે ટ્રાન્સપિરેશન ઘણી વખતે રેટ ઓફ ટ્રાન્સપિરેશન બહુ વધારે હોય, બહુ પાણી અંદર જતું રહે, પાણી બહાર જતું રહે, એટલે આ લીફ છે એ શું થઈ જાય, વિલ્ટ થઈ જાય. વિલ્ટ મેં સમજાયું નહીં, આ વિલ્ટિંગ કહેવાય, આ વિલ્ટ થઈ ગયું. ઇન અધર વર્ડ્સ, ધ ટ્રાન્સપિરેશન ઇઝ ઇન્સિડેન્ટલ, યાની પ્રાઇસ પેડ, ઓર ઇન્સિડેન્ટલ યાની ઇટ્સ નેસેસરી ટુ ધ ફોટોસિન્થેસિસ. એટલે ફોટોસિન્થેસિસ કરવા માટે ટ્રાન્સપિરેશન છે એ ઇન્સિડેન્ટલ છે, ઇટ્સ નેસેસરી છે. નાવ ગટેશન અને બ્લીડિંગમાંથી બહુ બધા ક્વેશ્ચન્સ પૂછાય છે, ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક. એમાં ગટેશન તો એમાંથી ટોપિક નહીં હોય, કોઈ ક્વેશ્ચન નહીં હોય તો મારું બીજું નામ રાખી લેજો, તમને ગમે એ. ચલો, ગટેશન એન્ડ બ્લીડિંગ, વોટ ઇઝ ગટેશન? ગટેશન કોને કહેવાય? કેમાં થાય? સૌથી પહેલાં તો હર્બેશિયસ પ્લાન્ટ, સૌથી બહુ નાના નાના ગ્રાસ એવું હોય એમાં થાય. ઇન સમ હર્બેશિયસ પ્લાન્ટ વોટર ડ્રોપલેટ્સ ઉઝ આઉટ એટલે કમ્સ આઉટ થ્રુ ધેર લીફ માર્જિન, એટલે લીફની જે બાઉન્ડ્રીઝ છે ત્યાંથી વોટર ડ્રોપલેટ્સ બહાર આવે તો એને ગટેશન કહેવાય. વેન ધ રૂટ પ્રેશર ઇઝ હાઈ એન્ડ ટ્રાન્સપિરેશન ઇઝ લો, એવું ક્યારે થાય? જ્યારે એક આ લીફ છે, બરાબર, અને રૂટ પ્રેશર હાઈ છે, જમીનમાં બહુ બધું પાણી છે એટલે બહુ બધું પાણી એબ્ઝોર્બ કરે છે. રૂટ પ્રેશર હાઈ એટલે એની અંદર બહુ બધું પાણી તો આવી ગયું પણ ટ્રાન્સપિરેશન ઓછું થાય છે. કેમ? કારણ કે એટમોસ્ફિયરમાં ઓલરેડી વોટર બહુ બધું છે, રાઈટ? તો ટ્રાન્સપિરેશન ઇઝ લેસ બટ ધ રૂટ પ્રેશર ઇઝ હાઈ, તો અહીંયા બહુ બધું પાણી પ્રેશરથી ઉપર આવે છે તો એક્સ્ટ્રા પ્રેશરનું પાણી છે એની રૂટની જે લીફની જે માર્જિન છે એમાંથી એ બહાર આવતું રહે, એટલે અહીંયા ટીપા ટીપા ડ્રોપલેટ્સ જેવું બહાર દેખાય, તો એને ગટેશન કહેવાય. પાછળ ફિગર છે, બહુ સરસ હું તમને બતાવું છું. પણ ક્યારે છે? આ બે કન્ડિશનો યાદ રાખજો, ક્યારે થાય? રૂટ પ્રેશર હાઈ એન્ડ ટ્રાન્સપિરેશન લો, રાઈટ? ત્યારે ગટેશન થાય. વોટર ડ્રોપ્સ ઉઝિસ આઉટ થ્રુ ધ સ્પેશિયલ માર્જિન સ્ટ્રક્ચર, પણ બધામાં ના થાય, કે નીમ ટ્રીમાં ના થાય, એ લીફ જ એવું હોય ને એમાં સ્ટ્રક્ચરમાં એવા માર્જિન હોય, એવા સેલ્સ હોય, એની સેલને હાઇડાથોડ્સ કહેવાય, વોટર સ્ટોમેટા કહેવાય. અહીંયા એવા એવા સેલ બી તો હોવા જોઈએ ને કે જ્યાંથી એ બહાર આવે, રાઈટ? તો એ સ્પેશિયલ કાઇન્ડનું લીફ છે અને એમાં સ્પેશિયલ કાઇન્ડના એવા ઓપનિંગ્સ હોય જેને વોટર સ્ટોમેટા કહેવાય, એ ખાલી વોટરને બહાર નીકળવા માટે જ એ ઓપનિંગ બનેલા હોય. સ્પેશિયલ માર્જિનલ સ્ટ્રક્ચર કોલ્ડ હાઇડાથોડ્સ, એ ઓપનિંગને શું કહેવાય? અહીંયાથી જ્યાંથી વોટર ડ્રોપલેટ્સ બહાર નીકળે, ઇટ્સ નોન એઝ અ હાઇડાથોડ્સ ઓર અ વોટર સ્ટોમેટા. ધીસ ડ્રોપ્સ આર રીચ, તમને બતાવું પાછળ, રીચ ઇન વોટર એઝ વેલ એઝ મિનરલ્સ. દેખાય છે તમને? આ નીચેની સાઈડથી થાય તો અહીંયા સ્ટોમેટા હોય, અહીંયાથી ટ્રાન્સપિરેશન થાય, પણ ટ્રાન્સપિરેશન એટલું થતું નથી, એટલે કે લીફની જે બાઉન્ડ્રીઝ છે ત્યાં સ્પેશિયલ કાઇન્ડના સેલ્સ હોય જેને હાઇડાથોડ્સ કહેવાય, અથવા તો એને વોટર સ્ટોમેટા કહેવાય, જેની અંદરથી, અને રૂટમાંથી બહુ બધું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે, બહુ બધું પાણી અંદર તો આવી ગયું છે પણ ટ્રાન્સપિરેશનથી બહાર નથી જતું, તો એ બધું વોટર છે એ લીફની માર્જિનમાંથી બહાર આવે, એને
શું કહેવાય? ગટેશન કહેવાય, રાઈટ? હા, તો તેનાથી શું થાય? લોટ ઓફ મિનરલ વોટર એઝ વેલ મિનરલ સોલ્ટ, ઓર્ગેનિક એસિડ્સ, કાર્બોહાઈડ્રેટ્સ એન્ડ નાઇટ્રોજિનસ કમ્પાઉન્ડ્સ આર રિલીઝડ. આ શું છે? શું કહે છે? ધી ડ્રોપ્સ આર રીચ, આ ડ્રોપ્સ આર, ધીસ ડ્રોપ્સ આર રીચ, અહીંયા આગળનું સેન્ટેન્સ હતું, ધીસ ડ્રોપ્સ આર રીચ ઇન, રીચ ઇન મિનરલ સોલ્ટ. એટલે કે આ ડ્રોપ્સની અંદર શું હોય? મિનરલ સોલ્ટ હોય, ઓર્ગેનિક એસિડ્સ હોય, કાર્બોહાઈડ્રેટ્સ હોય અને નાઇટ્રોજિનસ કમ્પાઉન્ડ્સ હોય. ગટેશન કેન બી સીન ઇન ગાર્ડન. આ બહુ પૂછાય છે. નેસ્ટરટિયમ, નેસ્ટરટિયમ ગ્રાસીસ, ટોમેટો, પોટેટો એન્ડ કોલોકેશિયા પ્લાન્ટ. કોલોકેશિયા તમને ખબર હોય તો અરડુસી, જેને ઉધરસ થઈ હોય ને તો એના પત્તાનો ઉકાળો પીવડાવીને બનાવીને પીવડાવીને કોલોકેશિયા કહેવાય. ઓકે, ધીઝ આર ધ એક્ઝામ્પલ, ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. તમને પૂછાય છે ગટેશન અને બ્લીડિંગ વચ્ચેનો ડિફરન્સ. નાવ સેકન્ડ ઇઝ ગટેશન. નાવ ધ કન્ડિશન ફેવરિંગ ધ ગટેશન. ક્યારે ગટેશન થાય? ગટેશન ક્યારે થાય? જ્યારે આમાં લાર્જ અમાઉન્ટ ઓફ વોટર પ્રેઝન્ટ હોય, લાર્જ અમાઉન્ટ ઓફ વોટર ઇન ધ પ્લાન્ટ, સ્યુટેબલ ટેમ્પરેચર, એટલે કે બહારનું ટેમ્પરેચર કેવું હોવું જોઈએ? ચોમાસું હોય ને એવું, એટલે બહુ ઠંડુ બી નહીં, નહીંતર તો આ જામી જાય અંદરનું પાણી, હે ને? સ્યુટેબલ ટેમ્પરેચર, એટ વેરી લો ટેમ્પરેચર પર્ટિક્યુલરલી નો ગટેશન ટેક્સ પ્લેસ. એટલે કંઈ ફ્રીઝિંગ હોય, બહારનું બહુ ઓછું ટેમ્પરેચર હોય તો ના થાય. સમજમાં આવ્યું? ઓલ કન્ડિશન દેટ ઇનહિબિટ્સ ટ્રાન્સપિરેશન ફેવર ગટેશન. એટલે જેનાથી ટ્રાન્સપિરેશન ઓછું થાય તો ગટેશન વધારે થાય, રાઈટ? ટ્રાન્સપિરેશન વધારે ક્યારે થાય? બહુ ટેમ્પરેચર હાઈ હોય તો. પણ ટેમ્પરેચર આમાં મીડિયમ, બહુ લો બી નહીં, બહુ હાઈ બી નહીં, રાઈટ? નાઉ બ્લીડિંગ. બ્લીડિંગ કોને કહેવાય? આ બિચારો જો, આપણે કોઈને કોઈ ટ્રી ટ્રંકને કટ કરીએ તો એની અંદરથી જે પણ જ્યુસ બહાર નીકળે, આ એસેનું જ્યુસ નીકળે છે, અહીંયા ઝાયલેમ હોય ને, જે એની અંદરથી ઝાયલેમ, જો વોટર લઈને જતું, આ ઝાયલેમ કટ થાય એટલે હવે આપણને ઉપરની ખાલી સ્ક્રેચ થાય તો લોહી ના નીકળે. જ્યારે આપણી બ્લડ વેસલ્સ કટ થાય, આ નસ છે, આ નસ કપાય તો જ બ્લીડિંગ થાય ને. તો કેમ? એનાથી કંઈ ફ્લો થાય છે. જ્યારે અન્ય આ આ જે તમારી વેસલ છે એ કટ થાય તો જ બ્લડ નીકળે ને, બાકી બીજી સાઈડથી સ્ક્રેચિસ થાય તો ના નીકળે. તો એની જેમ જ આની અંદરથી જેમાંથી ફ્લો થતું હોય એ કટ થાય તો બ્લીડ થાય, રાઈટ? બ્લીડિંગ ઇઝ એક્ઝ્યુડેશન. એક્ઝ્યુડેશન એટલે એક્ઝ્યુ એટલે બહાર આવવું, એટલે રિમૂવલ ઓફ, રિમૂવલ ઓફ એક્ઝ્યુ એટલે બહારની સાઈડ આવું. શું કહું તમને? બ્લીડિંગ ઇઝ અ એક્ઝ્યુડેશન ઓફ અ સેપ. સેપ એટલે જ્યુસ. એટલે કે જ્યારે બ્લીડિંગ એટલે શું થાય? કોઈ જે પણ અંદરનું જ્યુસ છે એ રિમૂવલ ઓફ આઉટસાઇડ, આઉટસાઇડ રિમૂવલ, આઉટસાઇડ રિમૂવલ ઓફ અ સેપ ફ્રોમ ધ ઇન્જર્ડ પાર્ટ ઓફ ધ પ્લાન્ટ, ફ્રોમ ધ ઇન્જર્ડ પાર્ટ ઓફ ધ પ્લાન્ટ, ઇન્જર્ડ પાર્ટ ઓફ ધ પ્લાન્ટ્સ. વેન ઇન્સિઝન, ઇન્સિઝન એટલે કટ. જ્યારે કે ટ્રી ટ્રંક બ્રાન્ચમાં કોઈ બી જગ્યાએ કટ કરો, ઇન્સિઝન ઇઝ મેડ ઇન ધ સ્ટેમ ઓફ અ પ્લાન્ટ ગ્રોઈંગ ઇન અ વેલ વોટર્ડ સોઇલ. હા, પછી ડ્રાય ન હોવું જોઈએ, વેલ વોટર્ડ સોઇલ હોવી જોઈએ, એકદમ બરોબર પાણી પીવડાવેલી જે જમીન છે એની અંદર ઉગેલો એ પ્લાન્ટ હોવો જોઈએ. ધેન ઝાયલેમ સેપ, એટલે આ શું કટ થયું? ઝાયલેમ કટ થયું. તો ઝાયલેમની અંદરનું જે પણ સેપ છે એ બહાર ફ્લો થવા લાગે. હવે આ બ્લડ નથી, હા ભાઈ, પાણી જેવું હોય. ઝાયલેમ સેપ સ્ટાર્ટ ઉઝિંગ આઉટ, ઉઝિંગ એટલે કમિંગ આઉટ ડ્યુ ટુ રૂટ પ્રેશર. ઉઝિંગ ઓફ વોટરી સેપ ઇઝ વેરી કોમન ઇન મલબેરી, વાઇલ ઉઝિંગ ઓફ મિલ્કી લેટેક્સ કેન બી સીન ઇન કેલોટ્રોપિસ એન્ડ યુફોર્બિયા. યુફોર્બિયા, ધીસ આર ધ ટુ નેમ્સ ઇન વિચ ધ લેટેક્સ એટલે દૂધ નીકળે. તમે એને કાપો ને તો એની અંદરથી મિલ્કી નીકળે. લેટેક્સ મતલબ મિલ્ક, મિલ્ક લેટેક્સ. અને મલબેરીમાં શું નીકળે? ખાલી ટ્રાન્સપરન્ટ, ટ્રાન્સપરન્ટ વોટરી ફ્લુઇડ નીકળે, રાઈટ? ધીસ ઇઝ ધ
difference between transpiration and guttation. Transpiration and guttation. આમાં પણ વોટર લોસ થાય, આમાં પણ વોટર લોસ થાય, પણ આમાં શેમાંથી થાય? સ્ટોમેટામાંથી થાય અને આમાં હાઇડાથોર્ડ્સમાંથી થાય, રાઈટ? ટ્રાન્સપિરેશન, ધ લોસ ઓફ વોટર એઝ વોટર વેપર ફ્રોમ ધ એરિયલ પાર્ટસ ઓફ ધ પ્લાન્ટ. એરિયલ પાર્ટસ ઓફ ધ પ્લાન્ટ મીન્સ ક્યુટિકલ લેયર, સ્ટોમેટા ઓર લેન્ટિકલ્સ. This is the loss of water as the water droplets from the hydathods of the plant. Hydathods of the plant mathi release thai. Transpiration. Water vapor is lost through stomata, lenticles and cuticles. Okay. Water is lost through the pore known as a hydathod found at the margin. End of the margin. End of the margin itle samocho. A suppose leaf che ane a xylem che. હવે ઝાયલેમ છે, અહીંયા એન્ડ થાય તો અહીંયા એનું હાઇડાથોર્ડ્સ હોય, અહીંયા એન્ડ થાય એટલે આ હાઇડાથોર્ડ્સ હોય, એટલે માર્જિન જે એન્ડ થાય ત્યાં હાઇડાથોર્ડ્સ હોય. ઓકે. ઇટ અકર્સ ઇન ધ પ્રેઝન્સ ઓફ સનલાઇટ, ઇટ અકર્સ એટ અ નાઇટ ઓર અર્લી ઇન ધ મોર્નિંગ, ઇટ કુલ્સ ધ પ્લાન્ટ બોડી, નો સચ ઇફેક્ટ અકર્સ ઇન ધ પ્લાન્ટ. કારણ કે આમાં તો પ્લાન્ટની બોડીની હીટ લઈને ઇવોપરેશન થાય ને, આમાં તો એવું નથી, રૂટ પ્રેશરને લીધે એ બહાર નીકળે છે, સો નો સચ ઇફેક્ટ ઇઝ સીન. ચલો ભાઈ, આજે બહુ ઓછું થઈ ગયું છે, 26 મિનિટ્સ 27 મિનિટ્સ જ થઈ છે. ચલો આપણે આગળ પાછળની એક્સરસાઇઝ જોઈ લઈએ ત્યાં સુધી, કારણ કે આપણી પાસે ટાઈમ છે આજે. ઓકે. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ નોટ અ ફંક્શન ઓફ ટ્રાન્સપિરેશન. ટ્રાન્સપિરેશનનું શું કામ નથી? કુલિંગ ઓફ લીવ્સ, હા. અપટેક ઓફ વોટર, ઇનટેક ઓફ વોટર. એક્સક્રીશન ઓફ મિનરલ્સ, હા. તો એક્સક્રીશન ઓફ મિનરલ્સ ઇઝ નોટ બિકોઝ ઓફ ટ્રાન્સપિરેશન. ઓકે. વિચ ઓફ ધ ફોલોઈંગ ડઝ નોટ અફેક્ટ ધ રેટ ઓફ ટ્રાન્સપિરેશન? લાઇટ, વિન્ડ, હ્યુમિડિટી કરે, પણ એજ ઓફ ધ પ્લાન્ટ. હવે જેણે આખું જોયું હશે એને ખબર હશે. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ એન્ટી ટ્રાન્સપિરન્ટ? એબ્સિસિક એસિડ. ધ રેટ ઓફ ટ્રાન્સપિરેશન ઇન્ક્રીઝ વિથ ઇન્ક્રીઝ ઇન રેટ ઓફ ટ્રાન્સપિરેશન ઇન્ક્રીઝ વિથ ઇન્ક્રીઝ ઇન વિન્ડ વેલોસિટી. રિડ્યુસ સનલાઇટ, સનલાઇટ ઓછી હોય તો ટ્રાન્સપિરેશન ઓછું થાય. વિન્ડ વેલોસિટી ઓછી હોય તો ટ્રાન્સપિરેશન ઓછું થાય. હ્યુમિડિટી વધારે હોય તો ટ્રાન્સપિરેશન ઓછું થાય. ઓનલી ઇન્ક્રીઝ ઇન વિન્ડ વેલોસિટી, દેન ટ્રાન્સપિરેશન ઇન્ક્રીઝિસ. લોસ ઓફ વોટર એઝ અ ડ્રોપલેટ્સ ફ્રોમ ધ હાઇડાથોર્ડ ઇઝ નોન એઝ અ ગટેશન. ઇઝ વેરી સિમ્પલ, બધાને ખબર છે. Now name the following. The waxy layer on the epidermis of the leaf is known as a cuticle. The plant in the stomata, which the plant in which the stomata are absent. Aquatic plant hoy na enidar stomata hoy j nahi. Stomata nu kaam su? Stomata nu kaam su? Stomata thi e su kare? Water lost kare, pan e to water ma j re ne. To yaad rakhjo ke je plant, જે એક્વેટિક પ્લાન્ટ છે ને, એની અંદર સ્ટોમેટા પ્રેઝન્ટ ના હોય. અ પ્લાન્ટ ઇન સંકન સ્ટોમેટા, નેરિયમ, જે તમે ટેક્સ્ટબુકમાં જોયું હશે. પરમનન્ટલી ઓપન સ્ટ્રક્ચર ઇઝ નોન એઝ અ લેન્ટિકલ્સ, જે વુડી સ્ટેમમાં હોય, ઓલ્ડ વુડી સ્ટેમમાં. પહેલાં એ પહેલાં પરમનન્ટલી ઓપન સ્ટ્રક્ચર પહેલાં એ સ્ટોમેટા હતું, પણ એ જેમ જેમ ઓલ્ડ થતું ગયું એટલે એ લેન્ટિકલ્સ બની ગયું. ધ લોસ ઓફ વોટર ફ્રોમ ઇન્જર્ડ પાર્ટ્સ ઓફ ધ પ્લાન્ટ ઇઝ નોન એઝ અ બ્લીડિંગ. An apparatus that measures the rate of water uptake in a cut shot due to transpiration is apparatus which measure the rate of water uptake in a cut shot due to transpiration. Transpiration થી કેટલું water એ uptake કરે છે, તો એની માટેનું instruments છે, apparatus છે, એને potometer કહેવાય, right? Now mention the following statement are true or false. If false, then rewrite the sentence by changing only the words printed in the bold. Gaseous exchange occur in the body cells. Gaseous exchange occurs in all body cells? No, gaseous exchange khali kon kare? Stomatal, like gaseous exchange occur in all body cells, to it wrong che. To kon kare? ડેશ એક્સચેન્જ ખાલી
ફોલ્સ હોય તો જે બોલ્ડ લેટર્સ છે અહીંયા મેં ટીક કરેલું છે કે આમાં કેમ નથી થતું. એક્સચેન્જ અકર ઇન ઓલ બોડી સેલ્સ. અહીંયા બોડી સેલ્સ કાઢીને અહીંયા આ ફેરવવું પડે. ગેશિયસ એક્સચેન્જ અકર ઇન સ્ટોમેટલ સેલ્સ. ટ્રાન્સપિરેશન ટેક્સ પ્લેસ ઓનલી ઇન એરિયલ પાર્ટસ ઓફ ધ પ્લાન્ટ. યસ યસ ઇઝ ઇટ ટ્રુ. મોઇસ્ટ કોબાલ્ટ ક્લોરાઇડ પેપર પિંક ઇન કલર, હે ને, બ્લુ કલર છે. ધ વોલ ઓફ અ ગાર્ડ સેલ ટુવર્ડ્સ સ્ટોમેટા ઇઝ, એટલે કે આ સ્ટોમેટા એટલે ઓપનિંગ, ગાર્ડ સેલ્સ, આ ગાર્ડ સેલ્સ છે, બરાબર, આ ગાર્ડ સેલ્સ, આ બંને આ ગાર્ડ સેલ્સ છે અને આ સ્ટોમેટા છે. તો સ્ટોમેટાની સાઈડમાં, સ્ટોમેટાની બાજુમાં જે ગાર્ડ સેલની દિવાલ કેવી હોય, થીક હોય, આ થીક હોય અને આ થીન હોય. તો શું કહે છે, ધ મૂવ ધ વોલ ઓફ અ ગાર્ડ સેલ્સ, એટલે કે વોલ ઓફ અ ગાર્ડ સેલ્સ ટુવર્ડ સ્ટોમેટલ ઓપનિંગ, એટલે કે ટુવર્ડ સ્ટોમેટલ ઓપનિંગ, એટલે સ્ટોમેટલ ઓપનિંગ સાઈડ કેવી હોય, થીક હોય. મોસ્ટ ટ્રાન્સપિરેશન અકર ડ્યુરિંગ મિડ ડે. મિડ ડે, હા તો રાઈટ છે ને, સૌથી વધારે બપોરે ટ્રાન્સપિરેશન થાય, બિકોઝ સનલાઇટ ઇઝ મોર એન્ડ ટેમ્પરેચર ઇઝ મોર. પોટોમીટર ઇઝ ઇન્સ્ટ્રુમેન્ટ, અહીંયા વોલ્ટમીટર ના આવે, પોટોમીટર ઇઝ ઇન્સ્ટ્રુમેન્ટ ટુ મેજર ધ રેટ ઓફ ટ્રાન્સપિરેશન. નાઉ શોર્ટ ઓફ શોર્ટ આન્સર્સ, ગીવ રીઝન્સ, લોંગ ક્વેશ્ચન આન્સર્સ. ઓકે, નાઉ સ્ટ્રક્ચરલ ક્વેશ્ચન્સ જોઈએ. તમને સ્ટ્રક્ચરલ ક્વેશ્ચન્સ બહુ પૂછાય છે ભાઈ એક્ઝામમાં. ચલો આ શું બતાવ્યું છે, હાઇડા થોર્ડ્સ બતાવ્યું છે તમને. આ ગાર્ડ સેલ્સ છે, આ ગાર્ડ સેલ્સ છે. નંબર વન, નંબર વન હાઇડા થોર્ડ્સ જે ઓપનિંગ છે, કારણ કે માર્જિનમાં અહીંયા ઓપનિંગ આવે. નંબર ટુ છે એ ગાર્ડ સેલ્સ છે. આ ઓપનિંગને હાઇડા થોર્ડ્સ કહેવાય. નંબર ટુ આ જે દેખાય છે એ ગાર્ડ સેલ્સ છે. પછી નંબર થ્રી છે એ ઇન્ટરસેલ્યુલર સ્પેસ કહેવાય. નંબર ફોર છે એ ટ્રેકિયા છે. નંબર ફાઇવ છે એ ક્લોરેન કાયમા છે. નંબર ફાઇવ એ ક્લોરેન કાયમા, ક્લોરેન કાયમા એ નેમ ઓફ ધ ટીશ્યુ. ક્લોરેન કાયમા, પેરેન કાયમા, એરેન કાયમા એવા જે પ્લાન્ટ ટીશ્યુના નામ છે એમાં નંબર ફાઇવ છે એ આ એ ક્લોરેન કાયમા છે. નંબર સિક્સ, ચલો ગીવ બિલો એન એપરેટર્સ. આ પોટોમીટર છે ને, આ બબલ છે. ગિવન બિલો ઇઝ એન એપરેટર્સ યુઝ ટુ સ્ટડી અ પર્ટિક્યુલર પ્રોસેસ ઇન ધ પ્લાન્ટ. વોટ પર્ટિક્યુલર પ્રોસેસ? રેટ ઓફ ટ્રાન્સપિરેશન. સ્ટડી ધ સેમ એન્ડ આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન. આ શું છે, કેવું બતાવ્યું છે? અરે આના ક્વેશ્ચન્સ છે, બાજુના છે. ચલો અહીંયા ક્વેશ્ચન્સ છે. નેમ ધ એપરેટર્સ દેટ ઇઝ ગેનોંગ્સ પોટોમીટર. મેન્શન વ લિમિટેશન ઓફ ધીસ ઓપરેટર્સ. લિમિટેશન એટલે પ્રોબ્લેમ. કયું પ્રોબ્લેમ છે? ટુ ઇન્ટ્રોડ્યુસ એર બબલ ઇઝ ક્વાઇટ ડિફિકલ્ટ. વિચ ફિનોમિના ઇઝ સ્ટડીડ વિથ ધ હેલ્પ ઓફ ઓપરેટર્સ? ટ્રાન્સપિરેશન સ્ટડી કરવા માટે યુઝ કરીએ છીએ. નાઉ વોટ ઇઝ ધ ફંક્શન ઓફ અ પાર્ટ માર્ક્ડ એઝ રિઝર્વોયર? રિઝર્વોયરનું કામ શું? રિઝર્વોયરનું કામ શું? રિઝર્વોયરનું કામ શું? કે જેમ કે આને ખોલી નાખીએ ને, રિઝર્વોયર માઇક ટેસ્ટ રિવોર્ડ ઇઝ અ ફંક્શન ઓફ રિઝર્વોયર ટુ સેટ એર બબલ. જ્યારે આપણે એને ખોલી નાખીએ એટલે પાણી અહીંયા આવે અને પાણી આ પ્રેશરથી ધક્કો મારે એટલે એર બબલ પાછું અહીંયા આવતું રહે. એક્ઝેક્ટ ધીમે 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 ખોલવાનું એટલે આ પોટો, આ જે બબલ છે એ ધીમે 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 અહીંયા આવી જાય એટલે આ બંધ કરી દેવાનું. યાની રિઝર્વોયરનું કામ શું? ટુ સેટ એર બબલ, હે ને, ટુ એડજસ્ટ ધ એર બબલ. વોટ ઇઝ ધ રોલ ઓફ એર બબલ ઇન ધ એક્સપેરિમેન્ટ? આ એર બબલનું કામ શું છે? એર બબલનું કામ શું છે? હવે એર બબલ અહીંયા છે, બરાબર. હવે અહીંયાથી જેટલું ટ્રાન્સપિરેશન થાય એટલું નીચેથી પાણી ઉપર બી જાય, એટલે પાણી ઉપર જાય એટલે પાણી ફ્લો થાય, પાણી ફ્લો થાય એટલે એર બબલ આગળ આવે. જેટલું એર બબલ આગળ આવે એ બતાવે છે કે રેટ ઓફ ટ્રાન્સપિરેશન કેટલું થયું. ઓકે, શોઝ ધ રેટ ઓફ ટ્રાન્સપિરેશન, રાઈટ. Now, number 3, given below is an experiment setup, study a particular process.
ચલો એક પ્લાન્ટ છે જેને આપણે પોલિથિન બેગથી બાંધી લીધું છે એટલે કે આ વોટર ડ્રીપલેટ્સ આવ્યું એ અહીંયા પોટમાંથી નથી આવ્યું. તો ક્યાંથી આવ્યું છે? આ પ્લાન્ટના લીફમાંથી આવ્યું છે. દસ વોટર ડ્રોપલેટ્સ કવર્ડ પોટેડ પ્લાન્ટ. નેમ ધ પ્રોસેસ બિંગ સ્ટડીડ ઇઝ ટ્રાન્સપિરેશન. એક્સપ્લેન ધ પ્રોસેસ નેમ્ડ ઇન નંબર વન. ચલો એ એક્સપ્લેન ધ પ્રોસેસ એટલે ટ્રાન્સપિરેશનને તમારે અહીંયા નેમ આપ્યું ટ્રાન્સપિરેશન અને ટ્રાન્સપિરેશનને તમારે ડિફાઇન કરવાની સમજાવવાની છે. વાય ઇઝ ધ પોટ કવર્ડ વિથ ધ પ્લાસ્ટિક શીટ? પ્લાસ્ટિક શીટથી કેમ કવર કરી દીધું? ટુ શો દેટ ધ વોટર ડ્રોપલેટ્સ ઇઝ કમિંગ ઓનલી ફ્રોમ ધ લીફ નોટ ફ્રોમ ધ વેટ સોઇલ. મેન્શન વન વે ઇન વિચ ધીસ પ્રોસેસ ઇઝ બેનિફિશિયલ. એ તો આગળ આવી સજેસ્ટ ધ સ્યુટેબલ કંટ્રોલ ફોર ધીસ control for this experiment, suitable control for this experiment. Control karvo hoy to su karvano? Suggest a suitable control for this experiment. Etle tamare ya su lakhvano control karvo hoy to na na khabar padi. Suitable, suggest a suitable control for this experiment. હવે આ શું કહેવા માંગે છે? તમને એવું કહેવા માંગે છે કે વોટર ડ્રોપલેટ્સ ના જાય એટલે એની ઉપર એક કંટ્રોલ કરવા માટે એને બેલ જાર લગાડી દો અને અહીંયા નીચેથી એને વેક્સથી સીલ કરી દો તો વધારે કંટ્રોલ થઈ જાય. અને સમજમાં આવ્યું? એક બેલ જાર મૂકી દો અને નીચે છે એને વેક્સથી સીલ કરી દો તો વોટર વેપર છે એસ્કેપ ના થાય. દેટ ઇઝ મોર કંટ્રોલ્ડ પોઝિશન ફોર ધીસ એક્સપેરિમેન્ટ. આ ગાર્ડ સેલ છે, આ સ્ટોમેટલ ઓપનિંગ ગાર્ડ સેલ એન્ડ એડજસેન્ટ સેલ્સ. Name the part A and B. A is guard cell and B is stomata. What is the biological term for the above structure? So, kevay ene above structure ne biological term for the above structure is a stomata. Ne stomata kevay. What is the functions of the part label A? Chalo ala label A guard cell nu kaam su. Ye to agad avelu chhe ne guard cell nu kaam su. Guard cells is helpful for closing and opening and closing of stomata. Mention to structure feature of A. Chalo enu A enu structure feature su hoy e pan batao. Jo aa je guard cells che ne is inner wall are thicker. Inner wall is thicker. Inner wall is thicker where outer wall is thinner. When water entered into the guard cell due to the difference in the thickness of the wall of the guard cell is when it water entered inside the guard cell and due to the thickness differences in the wall its shape like inner shape inner wall shape is concave and outer wall shape is convex type form. Hence the between two guard cells નહીં તો રાતે બલૂન હોય, suppose આપણે બલૂન છે બધી દિવાલો સરખી જ હોય અને અંદર ભરાય તો આમ રાઉન્ડ થઈ જાય ને, કારણ કે બધી દિવાલ સરખી છે પણ આ બંનેની દિવાલ વચ્ચે ડિફરન્સ છે એટલે એનો આવો શેપ થાય જ્યારે અંદર પાણી ભરાય. હેન્સ ધ સ્ટોમેટા ઓપન્સ. સ્ટ્રક્ચર ફીચર ઓફ એ વિચ હેલ્પ ઇન ધ ફંક્શન મેન્શન ઇન થ્રી. થ્રી એટલે ફંક્શન ઓફ એ. હા, એનું ફંક્શન એટલે ઓપનિંગ એન્ડ ક્લોઝિંગ ઓફ સ્ટોમેટા કરવામાં એનું એનું જે ફીચર સ્ટ્રક્ચર છે કેવી રીતે હેલ્પફુલ છે. વોટ ઇઝ ધ સ્ટ્રક્ચર લાઇકલી ટુ બી ફાઉન્ડ ઇન લીફ? વેર, ક્યાં હોય? આ ક્યાં હોય? અંડર સરફેસ ઓફ ધ લીફ હોય, રાઈટ? ચલો આ જાતે કરી લેજો. હવે બહુ ઇઝી છે, એમાં ઓઇલ નાખેલું છે. આ અંદર એક્સપેરિમેન્ટ કરેલું છે, પોટોમીટર છે. નેમ ધ એપરેટર્સ પોટોમીટર વિચ ફિનોમિના ઇઝ ડેમોન્સ્ટ્રેટેડ બાય ધીસ એક્સપેરિમેન્ટ. તો ટ્રાન્સપિરેશન. એક્સપ્લેન ધ ફિનોમિના મેન્શન ઇન ટુ. ટ્રાન્સપિરેશન ને એક્સપ્લેન ધ ફિનોમિના. ટ્રાન્સપિરેશન કોને કહેવાય? સ્ટેટ ટુ લિમિટેશન યુઝિંગ ધીસ એપરેટર્સ. લિમિટેશન એટલે પ્રોબ્લેમ્સ કયા કયા છે આમાં? એ છે ડિસએડવાન્ટેજીસ લખવાના. ઓકે, વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ધ એર બબલ? એર બબલનું કામ શું? ઇટ શોઝ ધ રેટ ઓફ ટ્રાન્સપિરેશન. નેમ ધ સ્ટ્રક્ચર ઇન ધ પ્લાન્ટ થ્રુ વિચ ધ અબો પ્રોસેસ ટેક્સ પ્લેસ. ક્યાંથી થાય આ ટ્રાન્સપિરેશન? સ્ટોમેટામાંથી થાય, રાઈટ? ચલો અહીંયા રાખીએ.